સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ કિચન કલાને અને બેલ આઇકન દબાવો અમારી નવી રેસિપીઓ સૌથી પહેલાં જોવા માટે। હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે બનાવીશું મેથી બાજરીના વડા। આ વડા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને બનાવવામાં પણ ખૂબ જ આસાન હોય છે। તો ચલો બનાવવાનું શરૂ કરીએ। મેથી બાજરીના વડા બનાવવા માટે આપણે સૌ પ્રથમ 500 ગ્રામ જેટલો બાજરીનો લોટ લઈશું, 3 ટેબલસ્પૂન જેટલી સોજી લઈશું, 1 ટેબલસ્પૂન જેટલો મરચા પાવડર લઈશું, 1 ટેબલસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલસ્પૂન અજમો લઈશું અને આ રીતે મસળીને નાખીશું। 3 ટેબલસ્પૂન જેટલા તલ નાખીશું, 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું, 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને 3 ટેબલસ્પૂન જેટલું દહીં નાખીશું। લીલા મરચાં અને લસણની પેસ્ટ નાખીશું, ધાણા નાખીશું, 250 ગ્રામ જેટલી મેથી નાખીશું। હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરીને એનો લોટ બાંધવાનો છે। થોડુંક પાણી એડ કરીને લોટ બાંધીશું। મિત્રો યાદ રાખજો, પાણી વધારે પડશે તો લોટ ઢીલો થઈ જશે। છેલ્લે થોડું લોટમાં તેલ ઉમેરીને એને સારી રીતે સેટ કરી લઈશું। તો મિત્રો અહીં આપણો મેથી બાજરીના વડા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે। તો આ રીતે હાથમાં થોડું તેલ લગાવીને થોડો લોટ લઈશું અને આ રીતે નાના વડા બનાવી લઈશું। તો મિત્રો અહીં આપણા બધા જ મેથી બાજરીના વડા તળવા માટે તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે ગેસ ઓન કરીશું અને કઢાઈ મૂકીશું। ત્યારબાદ તેમાં તેલ લઈશું અને એને થોડી વાર ગરમ થવા દઈશું। તેલને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દેવાનું છે। તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક એક કરીને આપણે વડા તળવા નાખીશું। થોડી વારે આ રીતે પલટાવતા રહીશું, જેથી સારી રીતે ચારે બાજુ તળાઈ જાય। તો મિત્રો અહીં આપણા વડાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, એનો મતલબ કે આપણા વડા તૈયાર થઈ ગયા છે। તો એને એક ડીશમાં કાઢી લઈશું। આ રીતે બાકીના વડાને પણ એક એક કરીને તેલમાં નાખીને તળી લઈશું। તો મિત્રો અહીં આપણા બધા જ મેથી બાજરીના વડા તૈયાર થઈ ગયા છે। આ વડાને આપ દહીં સાથે કે એકલા પણ ખાઈ શકો છો, સવારે નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો છો, પિકનિકમાં ગયા હોય કે બહાર ગામ ગયા હોય ત્યાં પણ જોડે લઈ જઈ શકો છો। આ વડા 2 થી 3 દિવસ સુધી એકદમ ફ્રેશ રહે છે। તો એકવાર આ વાનગી જરૂર ટ્રાય કરો અને વિડીયો સારો લાગે હોય તો પ્લીઝ લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।